नमस्ते विद्यार्थी मित्रों, धोरण 10 प्रकरण 10 प्रकाशन परावर्तन અને વક્રીભવનના આજના ટોપિક વિશે આપણે વાત કરીશું। જેમ કે મોટવણી વિશે આપણે ખ્યાલ મેળવ્યો છે, પરંતુ જે મોટવણીનું મૂલ્ય છે તો તેમાં કેવા પ્રકારનું મૂલ્ય મળે, ત્યારે માપ છે એનો પ્રકાર કેવો હોય છે, પ્રતિબિંબનું અને એનું પરિમાણ કેવું હોય છે તેના વિશે આપણે આજે ખ્યાલ મેળવશું। ધારો કે કોઈ મોટવણીનું કિંમત છે પ્લસમાં હોય તો કેવો પ્રતિબિંબ હશે, ધારો કે માઇનસમાં હોય ત્યારે કેવું પ્રતિબિંબ હશે, તો એ બધા પ્રતિબિંબ વિશે આજે આપણે ખ્યાલ મેળવવાનો છે। તો આ કોષ્ટકમાં આપણે જોશું કે પહેલા તો મોટવણીનું મૂલ્ય એટલે કે મોટવણીનું જે મૂલ્ય છે એ કેવો પ્રકારનું હોય, જેમ કે પ્લસમાં હોય અથવા માઇનસમાં હોય, ત્યારે તેનો પ્રતિબિંબનો પ્રકાર, પ્રતિબિંબનું પરિમાણ અને અરીસાનો પ્રકાર એ કયો અરીસો છે, સમતલ છે, અંતર્ગોળ છે કે બહિર્ગોળ છે તેના વિશે ખ્યાલ મેળવશું। તો સૌપ્રથમ આપણે ચાલુ કરીએ તો મોટવણીનું મૂલ્ય ધારો કે પ્લસ 1 છે, એટલે કે આપણે મોટવણીનું જે સૂત્ર હતું m બરાબર h ના છેદમાં l, હવે આ સૂત્ર આપણે દાખલામાં ઉપયોગ કર્યો અને મોટવણીનું મૂલ્ય આપણને પ્લસ 1 મળ્યું, તો ત્યારે પ્રતિબિંબનું છે એ પ્રકાર કેવો હશે, કે પ્રતિબિંબ કેવો હશે, તો આપણે સૌપ્રથમ તો એ ખ્યાલ મેળવવો પડે કે જ્યારે મોટવણીનું મૂલ્ય પ્લસ હોય, એટલે કે જ્યારે મોટવણીનું મૂલ્ય એ પ્લસ હોય એટલે કે ધન હોય, ત્યારે હંમેશા પ્રતિબિંબનો પ્રકાર છે એ હંમેશા આભાસી અને ચતુ હોય છે, રાઈટ। તો જ્યારે પ્લસ હોય ત્યારે કેવો હોય છે પ્રતિબિંબનો પ્રકાર, એ આભાસી અને ચતુ હોય છે। તો પ્રતિબિંબના પ્રકારમાં આપણે લખીશું આભાસી અને ચતુ, રાઈટ। તો આ પ્રતિબિંબનો પ્રકાર છે આભાસી અને ચતુ, અને પ્રતિબિંબનું પરિમાણ ધારો કે પ્લસ હોય અથવા તો માઇનસ હોય ત્યારે પ્રતિબિંબનું પરિમાણ, પરિમાણ એટલે કે કેવું સાઈઝનું પ્રતિબિંબ છે, તો ત્યારે એમાં આવશે કદ જેટલું, એટલે કે જેટલા કદની વસ્તુ હશે તેટલા જ કદનું શું મળશે આપણને પ્રતિબિંબ હશે, એમાં આવશે કદ જેટલું। અને જ્યારે પ્રતિબિંબ એટલે કે મોટવણીનું મૂલ્ય પ્લસ 1 હોય ત્યારે અરીસાનો પ્રકાર કેવો છે, તો ત્યારે અરીસાનો પ્રકાર હશે સમતલ અરીસો, સમતલ અરીસો, રાઈટ। તો આપણે જોયું પ્લસ 1 માટે પ્લસ 1 હોય ત્યારે આભાસી ચતુ, કદ જેટલું અને સમતલ અરીસાનો ઉપયોગ થાય છે। હવે આપણે જોઈએ મોટવણીનું મૂલ્ય ધારો કે માઇનસ 1 હોય, તો એક વસ્તુ આપણે યાદ રાખવાની કે માઇનસ 1 જ્યારે પ્રતિબિંબ હોય, માઇનસ 1 હોય તો માઇનસ માં કોઈ પણ હોય ત્યારે પ્રતિબિંબનો પ્રકાર હંમેશા એક જ રહેશે, જે છે પ્રતિબિંબ છે કદ જેટલું, એટલે કે જેટલી સાઈઝનું વસ્તુ હશે તેટલી સાઈઝનું આપણને પ્રતિબિંબ મળશે, તો આમાં આવશે કદ જેટલું। અને આ વસ્તુ છે કે જે આપણે માઇનસ 1 પ્રતિબિંબ મળશે ત્યારે હંમેશા અરીસો હશે, એ હશે અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો હોય છે કે જ્યારે માઇનસ 1 પ્રતિબિંબ તમને મળે એક્ઝેક્ટલી માઇનસ 1 ત્યારે વાસ્તવિક અને ઉલટું પ્રકાર, પરિમાણ છે કદ જેટલો જ અને અરીસાનો પ્રકાર છે એ છે અંતર્ગોળ અરીસો। હવે ધારો કે પ્રતિબિંબ છે એ માઇનસમાં એક કરતા કેવું હોય છે નાનું મૂલ્ય હોય છે, એટલે કે એક કરતા નાનું મૂલ્ય માઇનસમાં હોય ત્યારે પ્રતિબિંબ છે એ આપણને કેવું મળે છે, તો પહેલા વાત કરીએ આપણે કે માઇનસમાં હોય પ્રતિબિંબ ત્યારે હંમેશા કેવું હોય છે વાસ્તવિક અને ઉલટું, આમાં કઈ જશે વાસ્તવિક અને ઉલટું, રાઈટ। અને માઇનસ 1 માં છે એટલા માટે પ્રતિબિંબનો જે માપ છે એ માઇનસ 1 છે એના કરતા કેવું છે નાનું છે, જે પ્રતિબિંબ મળશે ને આપણને કેવું મળશે નાનું પ્રતિબિંબ મળશે, એ પ્રતિબિંબ છે કેવું મળશે આપણને નાનું મળશે। અને માઇનસ માં મૂલ્ય છે એટલે કે અરીસો હોય છે અરીસાના પ્રકારમાં આપણે આવશે અંતર્ગોળ અરીસો, કેમ કે જે બહિર્ગોળ અરીસો હોય છે એમાં હંમેશા માટે મૂલ્ય છે કેવું હોય છે પ્લસ માં મળે છે, જ્યારે અંતર્ગોળ અરીસો છે એમાં માઇનસ માં મૂલ્ય મળે છે, અને આ અરીસાના પ્રકારમાં આવશે અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, રાઈટ।
હવે આ માઈનસ 1 માં જોયું એક કરતા કેવો હોય છે નાનો ધારો કે એક કરતા મોટું હોય ત્યારે માઈનસ માં આપણે જોયું કે વાસ્તવિક અને ઉલટું હોય છે પ્રતિબિંબ છે એક કરતા કેવું છે મોટું તો જ્યારે એક કરતા મોટું હોય ત્યારે પ્રતિબિંબ પણ કેવું મળે છે આપણે મોટું પ્રતિબિંબ મળે છે મોટું પ્રતિબિંબ મળે છે અરીસો છે કે માઈનસ માં હોય ત્યારે અરીસોનો પ્રકાર કેવો હોય છે આપણે અંતર્ગોળ અરીસો છે ત્યારે રાઈટ હવે આપણે માઈનસ કિંમત વિશે જોયું હવે આપણે જોશું પ્લસ કિંમત વિશે કે જ્યારે પ્રતિબિંબ છે એટલે મોટોણીનું મૂલ્ય છે એ પ્લસ માં હોય કે ધારો કે પ્લસ 1 હોય પ્લસ 2 હોય તો ત્યારે છે કે અરીસાનો પ્રકાર કેવો હોય છે તો તેના વિશે આપણે ખ્યાલ મેળવીએ કે અરીસામાં જ્યારે પ્લસ મૂલ્ય હોય મોટોણીનું તો ત્યારે કેવા પ્રકારનું પ્રતિબિંબ હશે તો ધારો કે આપણે જોઈએ કે પ્લસ 1 કરતા નાનું મૂલ્ય એટલે કે 0.23 હોય 0.25 0.26 0.99 કે ગમે તે હોય પણ 1 કરતા કેવો હોય નાનું હોય અને પ્લસ માં હોય તો ત્યારે પ્રતિબિંબ છે એનો પ્રકાર માં આવશે આભાસી અને ચતુ જેમ કે આગળ જ વાત કરી આપણે કે ધન મૂલ્ય હોય ત્યારે કેવો હોય છે આભાસી અને ચતુ પ્રતિબિંબ હોય છે તો આમાં આવશે આભાસી અને ચતુ આભાસી અને ચતુ અને મોટોણીનું મૂલ્ય જ્યારે 1 કરતા નાનું હોય પ્લસ માં હોય નામ અથવા તો માઇનસ માં નાનું હોય ત્યારે પ્રતિબિંબ હંમેશા કેવો મળે છે આપણને નાનું પ્રતિબિંબ મળે છે નાનું રાઈટ અને આ અરીસાનો પ્રકાર હશે એ છે બહિર્ગોળ અરીસો બહિર્ગોળ અરીસો રાઈટ તો આ જે મૂલ્ય છે કે જેમાં પ્લસ 1 કરતા કેવો હોય છે નાનું મૂલ્ય છે આભાસી ચતુ નાનું પ્રતિબિંબ અને બહિર્ગોળ અરીસો તો જ્યારે પણ બહિર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવશે ત્યારે મોટોણીનું મૂલ્ય હંમેશા 1 કરતા નાનું જ હશે તો બહિર્ગોળના કિસ્સામાં કે માત્ર આ એક જ છે કે જેમાં 1 કરતા કેવું હોય છે નાનું પ્રતિબિંબ મળે આપણને મોટોણીનું મૂલ્ય ત્યારે હંમેશાના માટે બહિર્ગોળ અરીસો હોય છે હવે છેલ્લું મૂલ્ય આપણે જોઈએ ધારો કે પ્લસ માં મૂલ્ય છે એ 1 કરતા મોટું હોય કે ધારો કે 1 કરતા મોટું એટલે કે 2 હોય 3 હોય એવી રીતના કોઈ મૂલ્ય આવતા હોય તો ત્યારે છે કે પ્રતિબિંબનો પ્રકાર પરિમાણ અને અરીસો કયા પ્રકારનો હોય છે તો તેના વિશે ખ્યાલ મેળવીએ આપણે લાસ્ટમાં એક કરતા મોટું તો જે પ્લસ માં મૂલ્ય છે એટલા માટે આપણે લખીશું આભાસી અને ચતુ પ્રતિબિંબ છે એ પ્લસ 1 કરતા મોટું છે તો પ્રતિબિંબ પણ કેવો હશે પરિમાણ એનું મોટું રાઈટ અને પ્લસ 1 કરતા મોટું પ્રતિબિંબ છે એટલે આ પ્લસ 1 કરતા કેવું છે મોટોણીનું મૂલ્ય કેવું છે મોટું છે આભાસી અને ચતુ છે અને પ્રતિબિંબ પ્રકાર કેવો છે એ જે પરિમાણ છે મોટો એટલે માટે આ જે પ્રકાર છે અરીસા એમાં આવશે અંતર્ગોળ અરીસો તો આ આપણે મોટોણીના મૂલ્ય છે જે આપણે દાખલામાં આ બધાનો ઉપયોગ કરવાનો થશે કે ધારો કે તમને દાખલામાં કોઈ મોટોણીનું મૂલ્ય જાણવાનું કે એની ગણતરી કરવાની આવે તો મોટોણીના મૂલ્ય ઉપરથી આપણને ખબર પડી શકે કે પ્રતિબિંબનો પ્રકાર કેવો છે પરિમાણ કેવું છે અને કયા પ્રકારનો અરીસો છે તો એ બધાનો ખ્યાલ મેળવવા માટે આ કોષ્ટકની આપણે જરૂરિયાત પડશે એટલા માટે આને યાદ રાખવું કેવું છે બહુ જરૂરી છે એ આપણે જોયું કે અલગ અલગ પ્રતિબિંબના જે માપ સાઈઝો છે મોટોણીના એના ઉપરથી આપણને અરીસાનો પ્રકાર પરિમાણ અને કયો અરીસો છે તેની ખ્યાલ મેળવી શકાય છે થેન્ક યુ જય જય ભારત